ગોવિંદ દાદાની પુણ્ય પવિત્ર તિથિની અંદર આ દાદાના દરબારમાં આપ સર્વે પધારેલા, તો આપ સર્વનું ડાભી પરિવારના આયોજકો વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે। બીજું, આપણે દાદાના દરબારની અંદર આવ્યા છીએ તો આ આપણો પ્રસંગ છે અને આપણે રૂડો બનાવવાનો છે, તો એ રીતે આ જે કાર્યકર્તાઓ ભાઈઓને મદદ કરજો અને વ્યવસ્થિત બેસી અને જેમ બને એમ આપણે સંકળાશથી આગળથી વ્યવસ્થિત બેસીને આપણે આપણા કાર્યક્રમને માણવાનો છે। જે કંઈ આપણે એન્ટ્રાન્સની અંદર દાખલ થઈ છીએ ત્યાં દાદાને નૈવેદ્ય રૂપી ચોખા ધરવાના છે, એ બી ત્યાં મળે છે, એટલે ત્યાં બી વ્યવસ્થિત લઈ અને દાદાના મંદિરે જઈ મઢની અંદર પધરાઈ અને જેથી એની કાર્યવાહી ચાલુ થઈ જાય। બીજું, એક આપણા સતવારા સમસ્ત સતવારા મહામંડળ સંચાલિત એક આપણું દર્પણ નીકળે છે, જામ ખંભાળિયાથી સતવારા સમાચાર નીકળે છે, જામનગરથી સતવારા યજ્ઞ નીકળે છે અને ખેરાલુથી સતવારા બંધુ નીકળે છે। એમ આપણા સતવારા સમાજની અંદર જે કોઈ દુનિયાભરના સમાચાર હોય, બેટથી માંડીને બોમ્બે, લંડન, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, સિડની, દુબઈ, કે જે કોઈ આવા ફંક્શન હોય, ધારો કે તમને આ ડાભી પરિવારનું ઇન્વિટેશન ના મળ્યું હોય તો પહેલા જ પેજ ઉપર માર્ચના અંકની અંદર આ આપણે છાપેલું છે, તો એનાથી આપણે એ સમાચારથી માહિતગાર થઈએ। તો આપ સર્વે જ્ઞાતિ ભાઈઓને મારી ખાસ નમ્ર વિનંતી કે જેમ બને એમ આ પ્રસંગ દીપે, આ પ્રસંગ રૂડો લાગે તો જે કંઈ સાથ અને સહકાર આપ આપશો એવી નમ્ર વિનંતી। હર કેતા દુઃખ હરે હરે, અરે હર કેતા દુઃખ હરે, ગોવિંદ કહેતા સુખ થા। આવાડા ભીકુડના રે દે, આયા હાજરા જોર દાદા હર ગોવિંદ, ડાભી કુળના દિલમાં વસ્યા વસ્યા, મારા ડાભી કુળના દિલમાં વસ્યા, રહેતા સદાય એની સાથ। એ દાદા વહમે કરતા દીદી એની હાક મારી દાદા હર ગોવિંદ। એવા દાદાના સાનિધ્યમાં પ્રથમ ભોળિયાનાથને યાદ કરી હરગોવિંદ દાદાને પણ યાદ કરવા છે, પણ એક જંગલમાં મંગલ કરીને બેઠો એવો ડાભી પરિવારના સુરાપુરા હરગોવિંદ દાદા। ભાવથી હું તમે મળ્યા છીએ દાદાના સાનિધ્યમાં, ત્યારે પ્રેમથી હરગોવિંદ દાદાને યાદ કરીએ। બધાએ તાળીથી ભાઈઓ બહેનો તમામ દાદાનું સ્મરણ, દાદાની ધૂનથી શરૂઆત કરીએ। એ ડાભીઓ એ હાલો હર ગોવિંદ દાદાના યાદ રે, એ તાળી તાળી જય હર ગોવિંદ।
હરગોવિંદ દાદાને આશ્રય બેઠા તાર મિત્રો ભાઈઓ બહેનો બાળકો વડીલો તમામ દાદાના નામની તાળી પાડવાની દાદાના નામની સેવા તમામને મારી વિનંતી કે હું તો હાથ કરીને 2 મિનિટ તાળી પાડવા એ ડાભીઓ હાલો હરગોવિંદ ભાનાયા હાલો હાલો દાદા હરગોવિંદ સુરવીર દાતા જેને કહેવાય જેના માથા પડે થડલ વધતા હોય જાપોદરના પાદરમાં પણ શું કહે એ લાલ કસુંબલ પાઘડી ને હાથમાં છે તલવાર લાલ કસુંબલ પાઘડી ને હાથમાં છે તલવાર રૂપ લઈ સુરવીર કાનું રૂપ લઈ થયા ઓડલી યશવા હરગોવિંદ ભારમ ચાયા વેરે હરગોવિંદ ભારમ ચાયા વેરે એ લાલ કસુંબલ પાઘડી હાથમાં છે તલવાર धीरे कुल तुम्हारी रोटे से माला अभी भगतों ना रूड़ा करो रखवाला बाबा धीरे कुल तुम्हारी रोटे से माला अभी भगतों ना रूड़ा कर दो रखवाला
રાખજો સૌની લાજ હર ગોવિંદમાં રમતા આવે રે ઘોડલી ઘૂમતા આવે વેળા કવેળા બાપા વેળા કવેળા બાપા તમે રાખજો સૌની લાજ હર ગોવિંદમાં રમતા આવે રે ઘોડલી ઘૂમતા આવે જય દાદા હર ગોવિંદ જય દાદા હર ગોવિંદ બાપા થયો સાથ મારો પરભાવ ના કરને તારો થયો સાથ મારો મારા વાલા ડાબીને બાપા તમારો સહારો એ વાલા ડાબીને બાપા તમારો સહારો जुबाने बाबा करता आवे बाबा रमता आवे गोलनी घूमता आवे लाल को सुबल बागड़ी हाथ में से तलवार रूप नहीं रूप नहीं थया घोड़ली हवा रमता आवे घोड़ली घूमता हाथ से पागड़ी ने पग मोजड़ी एक बादी से कटार सुरा पूरा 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 मानव ने रमवा बेलो यार
ऊंचा है तेरा नाना ओ कैलाश वाले शिव जी हम करते हैं तुझे प्रणाम। देवना देव सदाशिव महादेव सिद्धनाथ महादेव डाबी कुटुंब परिवार ने मेरे बुझाता हो जाना है नगर में जोगिया अजब है तेरी माया ओ सबसे बड़ा है तेरा नाम भोलेनाथ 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 अरे रंग विभूति गले रुंडमाला शेष नाग लिपटायो काले तिलक बाल मंद कर अलग जगायो अरे अंग विभूति गले रुंडमाला शेष नाग लिपटायो काले तिलक बाल चंद्रमा नंद कर जगायो नगर में जोगी आया अजब है तेरी माया नगर में जोगी आया दुनिया नाता हूँ बंधन माया तेरे लाल का दर्शन करा दे मैं दर्शन को आया नाता हूँ तेरी दौलत दुनिया नाता हूँ बंधन माया बस तेरे लाल का दर्शन करा दे मैं दर्शन को आया नगर में जोगी आया अजब है तेरी रवाना जोगी आया देखो रमता जोगी आया आया अर्गोइन पानी तिथे मां
કદાચ તમે 100 200 500 1000 કે લાખ રૂપિયા વાપરો ભલામણા ત્રીજા દિવસે પાછા નો આપું ને તો ઝાપોદરના ધૂળ જાળવે આજ મારું ડાભીનું સુરો પૂરો ન થાય બાબો દાદા કોઈનું ન રાખે એટલે ભાવથી જેને આપ્યું હોય વાપરવાનો સમય ટાણું જ ભાવ ઓ અરલે ભિક્ષા નીકળી નંદરાણી કંટન થાળ ધરાયો ગોકુળ મથુરાની અંદર નંદ બાવાના ઘરે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થાય એના દર્શન કરવા માટે દેવના દેવ મહાદેવ કૈલાસને એમ કહેવાય હિમાલયના ખોપરામાંથી સાધુનું રૂપ લઈ અને એમ કહેવાય છે ગોકુળ મથુરાની અંદર આવે ભિક્ષા માટે આવે ભિક્ષાના બાને આવે ત્યારે નંદરાણી શું કહી એટલે ભિક્ષા નીકળી નંદરાણી કંટન થાળ ધરાયો ભિક્ષા જોગી જાઓ આસન પર લાલો મેરો ડરાયો નંદરાણી કહે છે હાલો મહાત્મા આ સોનાની ભિક્ષા આથી તમે લઈને તમારા આસનમાંથી બેસો મારો કનૈયો મારો લાલો મારો કૃષ્ણ આવું રૂપ જોઈને ભીશે તમારે છે કારણ કે જટાજૂટ ચંદ્રભાગ કેવા भोले महाराज आज तांडव राजा ने मानो शंकर जय भोले जय भोले अरले भिक्षा निकली नंदरानी कंटन थाल धरायो लो भिक्षा जोगी जाओ आसन पर बालक मेरो डरायो नगर में भोगी आया अदब है तेरी माया सोना के घर आया तेरा नाम भोलेनाथ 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 भोले
अरे नाता हूँ तेरी दौलत दुनिया, नाता हूँ बंधन माया। अरे माया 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 मैं ना जाऊँ, नाता हूँ तेरी दौलत दुनिया, नाता हूँ बंधन माया, नाता हूँ रे तेरी दौलत दुनिया, नाता हूँ बंधन माया। तेरे लाल कमर सजना दे, अपने लाल कमर सजना दे, मैं दर्शन को आया, नगर में जोगी दी तक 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 दिन तक, जोगी नगर में आया। जय सिद्धनाथ, जय सिद्धनाथ, जय सिद्धनाथ। जोगी नगर में ले आया रे भाई, नगर में जोगी जोगी आया। हर पंत देर परिक्रमा करके सिंहनाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जीवित गायो। पंत देर परिक्रमा करके सिंहनाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जीवित गायो। नगर में धोबी आया, जय महादेव। वायु भरायो હરગોવિંદ માની દીધી છે તારે જેના લગ્ન હોય ને ગીત સારા લાગે એટલા માટે ડાભી પરિવાર સામે બેઠો છે ત્યારે મારો બાપલો હરગોવિંદ માને યાદ કરવા પડે કેવા સે સુરવીર નો राणे रे रमवा जाए मैदान रे रमवा जाए सूरा रे रमवा जाए ए सूरा
माने ले लाया रमवाने ले लाया ए सुरा रणे जानी दादा रे तार रणे जानी जय हर गोविंद जय हर गोविंद हमारा दादी परिवार मोजा परिवार ની મોજા दादा में बजो दिवस मेरा हर गोविंद माने बजो दिवस मेरा हर गोविंद माने बजो दिवस मेरा हर गोविंद माने बजो दिवस मेरा बोलो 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 बाप बोलो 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 बाप कायर नो नया अरे दादा नदम में भजे जो दिवस मेरा सूरा नदम में भजो दिवस मेरा सूरा नदम रे भजो जय हर गोविंद जय हर गोविंद परिवार भाइयों ने बहनों ना वापरे नाखजो आवो प्रसंग होय पछी आवो टाणो न मळे तमने नाणो तो मळशे पण टाणो दुनिया में नहीं हो गलियो तारे हाथ भजनो मोरा दादा ने भजनो हो गलियो तारे हाथ दायरा दे तो दादा समझ जावे दे तो साथिया तोरा ए हर गोविंद माने बजो दिवस मेरा हर गोविंद माने बजो दिवस मेरा
દાદા દેતા રણે ચડાવે માથે ઘડી ઉલેરાય પગમાં મોચડી ઉલેરાય કેડે બાટો મારે રમવા જાય નામે રમવા જાય નાગે રમવા જાય મારે રમવા જાય એ હર ગોવિંદ બાતો રણમાં રમવા જાય દાદા તબો રણમાં રમવા જાય જય જય હર ગોવિંદ જય જય હર ગોવિંદ પાડે મારો સુરવી આ જંગલમાં દેરડિયા એ પાડે મારો સુરવી રણમાં દેરડિયા પાડે મારો મારા હરગોવિંદમાં જાપોદરના એમ કહેવાય ઉગમણી સીમમાં પોતાના હાથમાં એમ કહેવાય ભમરિયું ભાલું એક હાથમાં શીરો હોય તલવાર અને દેવંગી ઝપડાની માથે એમ કહેવાય જાપોદરમાં જેને હરગોવિંદ ભાઈ એમ કહેવાય દુશ્મનો હારે જંગ ખેલ્યો હશે ત્યારે કવિ લખે રણમાં તે રીડિયા એ પાડે બાળો સુરવી એ પાડે રે બાળો સુરવીર વિરણ માં ધરડિયા એ પાડે બાળો સુરવીર કવિ કે જેના માથા પડે
એ ધડ ધીંગાણા ખેલે પણ ખુલી તલવાર લડે ચડે ઘોડે રે આવે. અમે દાદા પોતાના માટે નહીં પણ દેશની રક્ષા કરવા માટે ગાયું અને બેની દીકરીની રક્ષા કરવા માટે મારા હરગોવિંદ દાદા એમ કહેવાય એ પોતાના દેહોનું એમ કહેવાય દાન કરી દીધા હોય, પોતાના માથા પડે અને ધડ ધીંગાણા કરતા દિલમાં તારા ડાયરા હો કાળા કસુંબા ઘોડા એ રંગ છે તને સુરવીર દેવા મેદાને તારે માતા દેવા. એ દિલમાં તારા ડાયરા એ રંગ છે તને સુરવીર દેવા મેદાન તારે માતા રોજા હરા નામની ઘોડી લઈને આવે પણ કેમ બાકડ ધીંગા ધમ્મા ધમ્મા બાકડ ધીંગા બાકડ ધીંગા બાકડ ધીંગા ઘોડી ના ખેલવે સુરવીર દેવ ઘોડી ના ખેલે સુરાદે સુરાદે એના હાથમાં સુરવીર ઘોડી ના ખેલે સુરાદે. જય સુરવીર દાતા જય સુરવીર દાતા જય સુરવીર ઘણા બધા ગાયક કલાકારો કે સિહોરી તલવાર સિહોરી નહીં પણ રાજસ્થાનમાં સિરોહી ગામ છે. અહીંયા યુદ્ધ કરવા માટે બધા હથિયારો અહીંયા જ મળતા હતા, ભાલા તલવારો એટલે સિરોહીની જે તલવાર કહેવાય એ કવિ લખાય રોજી રે ઘોડી તારી રાંગમાં હો કેડે સિરોહી તલવાર એ રંગ સે તને સુરવીર દેવા એ મેદાને તારે માતા. બાપ વિચાર કરો કે જ્યાં આપણે સપનામાં વિચારું ને કે આપણે દાંપોદરની વાડીએ જઈશું બાપે એવી એક કમાણી એક ડાભી પરિવારનો જેને દીવો કહેવાય બાપ. દુનિયામાં કીધું જાજા આખા ગુજરાતના ડાભીને એક દિવસો વાડીમાં ભેગા ન કરું ને તો હું દાંપોદરનો હરગોઈને પાસ સુરવીર નો કહેવા બાપ. હે જોરદાર તાળી બતાવો બાપ. કારણ આ કમાણીથી બધું આધીન છે મારા બાપનું. એટલું બધું ભજન કે જેના માટે એમ કહેવાય માથાના બલિદાન દઈ દીધા હોય, જેને એટલી બધી માં ભગવતીની અને સિદ્ધનાથ મહાદેવની જેને તપસ્યા કરી છે બાપ. શંભુ ચરણે પડી એ માંગુ હું તો ઘડી રે ઘડી. કોણ કહેશે? હરગોવિંદ બા કહેશે
એ કષ્ટ કાપો એ દયા કરીને શિવધર સન્યાપો હે દેવના દેવ મહાદેવ કારણ કે માં હું તો અહીંયા બહેરણા કરવાનો પણ મારા ડાભી પરિવાર એની માથે એમ કહેવાય કાયમની માથે ચાર હાથનો મારા સિદ્ધનાથ મહાદેવ સાયો કરજે બાપો શું કહે હરગોવિંદ ભોળાનાથને પ્રાર્થના કરતા ગયો એ શિવ શંભુ ભોલેનાથ હું તો શિવ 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 ये शिव शंभु भोलेनाथ हूँ तो धरतम जोड़ू हाथ बोलो जय सिद्धनाथ जय सिद्धनाथ जय सिद्धनाथ जय सिद्धनाथ शिव शंभु भोलेनाथ हूँ तो धरतम जोड़ू हाथ बोलो जय सिद्धनाथ बोलो जय सिद्धनाथ महादेव जय सिद्धनाथ महादेव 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 क्षमा क्षमा बाप क्षमा क्षमा बाप हमारा नाभी परिवार ना भाइयों बहनों सिद्धनाथ बोलो जय जय सिद्धनाथ દાદાને પ્રાર્થના કરતા હોય છે સિદ્ધનાથ મહાદેવને પણ કદી સિદ્ધનાથ મહાદેવ જેની માથે એવી સતર છાયા કરે બાપ દાદા જ્યાં સુધી સાંધો સુરત રહે ત્યાં સુધી ડાભીના કુળમાં તારું નામ ન રાખું ને તો હું દેવનો દેવ મહાદેવ સિદ્ધનાથ ભોળેનાથનો કહેવામાં આવે અરે એ વારે દાદા વારે ये तलवारों ना दादा रे रमे हमारा पूरा पूरा रे ये डाक ना डमका रे रमे हमारा ये पूरा पूरा रे
બોલો હરગોવિંદ દાદાની સભા મંડપમાં બેઠેલા દરેક ભાઈઓ અને બહેનો હાથ ઊંચા કરીને અને હરગોવિંદ દાદાની જય બોલશું. બોલો હરગોવિંદ દાદાને. અહીં ઝાપોદરમાં ખબર પડવી જોઈએ કે આજ ડાભી પરિવાર ભેગો થયો બાપ. બોલો ચામુંડા માત કે, સિદ્ધનાથ મહાદેવ કી. સૌથી પહેલા આપ સર્વેનું ડાભી પરિવાર વતી સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. સરસ મજાનો માહોલ ઊભો થયો છે. ગઈ તિથિમાં આપણે 7,000 માણસો અહીં ભેગા થયા હતા, પણ આ કેડિયાવાળા અહીં દેખાણા નહોતા. બારાડી વિસ્તાર, જામનગર, હાલારી, મોરબી, આ માત્ર આ હરગોવિંદ દાદાનો પ્રતાપ છે. કોઈની તાકાત નથી કે એક મંડપ નીચે 20,000 માણસો ભેગા કરી શકે. પણ આજ 3 ફૂટની ખાંભી પાસે જો 20,000 માણસો ભેગા થતા હોય તો એ માત્ર હરગોવિંદ દાદાનો પ્રતાપ છે. આજે આપણે સરસ મજાનો કાર્યક્રમ અહીં રાખ્યો હોય, પણ અમે કાલે આયોજકો વિચારતા હતા કે આવતી તિથિનું શું કરવું, ત્યારે દાદાએ ખમકારો કરીને બોલો હા પાડી દીધી કે દીકરાઓ તમે આટલી મહેનત કરતા હોય મારાથી બેટા ના પડાય. 26/3/2017 26/3/2017 અને રવિવાર આવતી સાલની તિથિ આથી પણ ભવ્ય ઉજવવાની છે અહીંયા. અને જો મને ભગવાને ઘણું આપ્યું છે ને મારે કંઈક દાદાના કામમાં વાપરવું છે તો આપણે દાન ભેટ કાઉન્ટર એક રાખ્યું છે. તમને મોજ આવે ત્યારે ત્યાં લખાવજો. એક ચોખાનું કાઉન્ટર છે. દાદાને પ્રસાદી ધરાવજો. ચોખા ઘરે નથી લઈ જવાના, શ્રીફળ કે અન્ય પ્રસાદી ઘરે લઈ જઈશો. દાદાનો ફોટો નથી પાડવાનો. વવારું હોય આપણા કુટુંબની, એમને ફરજિયાત દાદાની લાશ કાઢવાની છે. આ થોડુંક એક વ્યવસ્થાના ભાગરૂપે મેં તમને કહી રહ્યો છું. આગળ મેડિકલ કેમ્પ રાખ્યો છે, રક્તદાન કેમ્પ છે. અને મિત્રો આ ગરમીને જોતા આખો દિવસ વરિયાળીનું શરબત આપણને પાવાના છે. તમારે જ્યારે ઈચ્છા થાય ને ત્યારે વરિયાળીનું શરબત પીવજો બાપા. હરગોવિંદ દાદા નહીં જવા દઉં યાજ તમને, રુદિયામાં રાખું. હરગોવિંદ દાદા નહીં જવા દઉં યાજ તમને, રુદિયામાં રાખું. હરગોવિંદ જવા દઉં યાદ તમને, રુદિયામાં રાખું. માથે પથરંગી પાઘડી, હાથમાં સિહોરી તલવાર. આવો જાદવભાઈ. પાઘડી એ હાથમાં સિરોહી તલવાર. દાદા તમને નહીં જવા દઉં યાજ તમને, રુદિયામાં રાખું. ગોવિંદમાં જવા દઉં યાદ
ખેતર માં દાદા તારી ખા બીજું નથી મંદિર કે કોઈ મોટા આયા મેલ એ પણ ભેગા કરું બધાને આયા ભાવથી હરખે દાદો હર ગોવિંદ ભેગા કરું એ મારા ડાભીને ભાવથી હરખે દાદા હર ગોવિંદ અને એવા રણભંકા કે સુરવીર હતા પણ ત્યારે મારા ધાકોદરના ધાડવે હર ગોવિંદ ભાવે પણ કેવા અવતાર છે કે આવે છે સુરવીર દે હર ગોવિંદ બહાર ખેતી આવે સુરવીર દે હર ગોવિંદ બહાર ખેતી સુરવીર દાદા જય સુરવીર દાદા જય સુરવીર દાદા એ જેની હાથે ઓ જેની હાથે સિંહોરી તલવાર શોભે એ જેના પગમાં ઓ જેના પગમાં રાઠોડી કેસરી પાઘડી લેરા જય સુરવીર જય સુરવીર એ માથે પાઘડી લેરા હર ગોવિંદ બહાર પેઠી જય હર ગોવિંદ જય હર ગોવિંદ જેની આખડી માંથી કંકુ ફરે એ લાલ આખડી દેખીને દુશ્મન ડરે એ જાય ધર્મથી ગાળા નિવાય દાદી રણબંકા જાય ધર્મથી
વાછડા દાદાની ફરમાઈશ પોપટ ને દેદી તારે વાતડી રાણા તું રમતું મે પણ ખેલ ને ખેલ જે ખાંડા નાખે ઓલે હવે ગડકારે દાદા વાછડા અરે રે બોલી ગડકારણ તું વાછડા અને મારું સોલંકી સોલવી હતા વીર વાછડો જેને એમ કહેવાય પુનાબા સાથે સોરેન મંગળ ચાર ફેરા ફરતો હોય ને તેથી એમ કહેવાય ત્રીજું મંગળ વર્તાય ને તેથી એ સારણ કન્યા એમ કે હાય મારા વાછડા મારી વેગડ ગાય નો આવી બાપ તેથી દાદાને શું યુદ્ધ ના ઢોલ ઢબુકિયા વાર ગાય જય વાછડા વેગડની વારે મારો દાદો વાછડો ગાય આ વાછડા વેગડને લખજો ખાખ પડી આલી કોયના લાડક વાયારી ખાખ પડી આલી કોયના લાડક વાયારી અરે એનું સિર ખોળામાં લેવા કોઈ જને કોઈના લાડક વાયાની ના કોઈએ ખબર
થોડા શબ્દો કઈ મારા શબ્દોને વિરામ આપવા છે. જોરદાર જય બોલીએ બાબા. બોલીએ સિદ્ધનાથ મહારાજની, ચામુંડા માત કી, ખોડિયાર માત કી, પંચના દેવની, પ્રેમ से बोलिए नमः पार्वती हर हर પાઘડી પહેરાવાની છે. તો અહીંયા સ્ટેજ ઉપર દાદાની પાઘડીના આપણે દર્શન કરી લઈશું. જ્યાં બેઠા છીએ ત્યાં જ મનોમન દાદા સૌની મનોકામના પૂર્ણ કરે. આપણે અહીંયા હાર અને ફૂલ ચડાવીને દાદાને પાઘડી પહેરાવા જઈશું. બોલો હર ગોવિંદ દાદાને. હવે આપણે તમે બધા દાદાને પાઘડી પહેરાઈ આવો એટલે અહીં આપણે સ્ટેજની હવે અન્ય વ્યવસ્થા થાય. બોલો હરગોવિંદ દાદાને. જાપોદરમાં કોણ છે? હરગોવિંદ દાદા છે. જાપોદરમાં કોણ છે? બોલો હરગોવિંદ દાદાને. જાપોદરમાં કોણ છે? હરગોવિંદ દાદા છે.